बनासकांठाना भाभरमां अखाद्य गोळनो वेचाण करता वेपारी सामे फरियाद थई छे। छ महीना बाद पोलीसे वेपारीनी सामे फरियाद नोंधी। पोलीसे जुलाईमां महीनामां जे प्रकारे अखाद्य गोळनो जत्थो झड़पी पाड्यो हतो, 11,050 किलो शंकास्पद अखाद्य गोळनो जत्थो झड़पायो हतो। गोळना 15 सेम्पल एफएसएलमां तपास माटे मोकलवामां आव्या हता। एफएसएलना रिपोर्टमां गोळ अखाद्य होवानुं सामे आव्युं हतुं। जिगर ट्रेडर्सना मालिक सामे पोलीस फरियाद नोंधाई। भाभर पोलीसे गुनो नोंधीने वधु तपास हाथ धरी छे। वधु विगत मेळवे संवाददाता परेश पढ़ियार पासेथी। परेश, अखाद्य गोळનું વેચાણ કરતા વેપારી સામે ફરિયાદ થઈ છે, 6 મહિના બાદ પોલીસે વેપારી સામે ફરિયાદ નોંધી, આ સમગ્ર મામલો શું છે? ભાવિકા, ભાભરના અખાદ્ય ગોળના વેપારી સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે। જુલાઈ મહિનામાં પીએસઆઈ ગોળ ઝડપ્યો હતો, 11,000 કિલો આસપાસનો ગોળનો શંકાસ્પદ જથ્થો ઝડપ્યો હતો। ત્યારબાદ જે ગોળના સેમ્પલો છે તે એફએસએલ અમદાવાદમાં મોકલવામાં આવ્યા હતા। જો કે એફએસએલમાં કહી શકાય છે 6 મહિના બાદ સેમ્પલનો રિપોર્ટ આવતા અખાદ્ય ગોળ હોવાનું સામે આવ્યું છે। જો કે ભાભરમાં આવેલા પદ્માવતી શોપિંગ સેન્ટરમાં આવેલી જીગર ટ્રેડર્સ માલિક સામે હાલ ફરિયાદ નોંધાઈ છે અને ભાભરે આ માલિક સામે ગુનો નોંધી વધુ તપાસ પણ હાથ ધરી છે કે આ ગોળનો જે જથ્થો છે ક્યાં ક્યાં આપવામાં આવ્યો હતો, વધુ ગોળ એમની પાસે કેટલો છે, તે તમામ રીતે તેમની તપાસ હાથ ધરી છે। જી, રાવિકા જી, પરેશ, ધન્યવાદ જાણકારી બદલ।